આપણે જોયું કે જે યુએસથી ડેટા આવતા દેખાઈ રહ્યા છે, જે અનએમ્પ્લોયમેન્ટ ડેટા છે, આપણા લાસ્ટ વીકમાં જીડીપી ડેટા આવ્યા, જીએસટીનું અત્યારના આપણે કલેક્શન જોઈ રહ્યા છે, એક સારું આવ્યું છે, કન્સિસ્ટન્ટ આવી રહ્યું છે. પણ ડોમેસ્ટિક ફેક્ટર પ્લસ ગ્લોબલ ફેક્ટર્સ, જે બોન્ડ yields ત્યાં વધી રહ્યા છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો કે આપણા માર્કેટનું જે ડિરેક્શન હમણાં છે એમાં કોઈ ફેરફાર થઈ શકે છે કે વી આર ગુડ ટુ ગો? So good afternoon, Preeti. Definitely, I think our markets are basically driven by some of the very strong fundamental tailwinds, I would say. કે જ્યાં આગળ higher amount of earnings in the company નું એક આઈ થિંક વિઝિબિલિટી પિક્ચર ક્રિએટ થઈ રહ્યું છે. તમે રેલવેના સ્ટોક જુઓ, તમે ડિફેન્સના સ્ટોક જુઓ, ઇવન પબ્લિક સેક્ટરની અમુક જે કંપનીઓ છે જ્યાં આગળ પર્ટિક્યુલરલી વી આર કનેક્ટેડ વિથ મેટલ્સ અથવા માઇનિંગ સબ્જેક્ટ સાથે, એ લોકો માટે આઈ થિંક આવનારો સમય એક સારા સંકેત આપી રહ્યો છે, બીકોઝ ગવર્મેન્ટ ઇઝ સ્પેન્ડિંગ બિગ ટાઈમ મની ઓન બિલ્ડિંગ ધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એટલે આઈ થિંક ઇન્ડિયાની કોર્પોરેટ સેક્ટરની અંદર 2 કે 3 વસ્તુ પર વધારે મોટું થ્રસ્ટ છે. એક તો સૌથી પહેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેડ સ્પેન્ડિંગ, જેને કારણે ઇકોનોમીની અંદર બધી જ ઇન્ડસ્ટ્રીને એક નવી ઓર્ડર બુક મળી રહી છે. બીજી તરફ જોઈએ તો એક્સપોર્ટ ઓરિએન્ટેશનને કારણે જે પીએલઆઈ સ્કીમ થકી જે નવું ઇન્વેસ્ટમેન્ટ માટે ગવર્મેન્ટે અમુક મેસેજ લીધા છે, એને કારણે આઈ થિંક આખી ઇકોસિસ્ટમ ડેવલપ થતી જાય છે, અને એઝ અ રિઝલ્ટ ઓફ ઇચ ન્યુ ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ કમિંગ અપ ઇન ધ સિસ્ટમ. અને ત્રીજો મોટો ફેક્ટર જે આપણે જોઈ રહ્યા છીએ, જેની અંદર ધી કન્ઝ્યુમર ઇઝ રિસીવિંગ લોટ ઓફ મની ઇન હિઝ હેન્ડ્સ, જે પર કેપિટા ઇન્કમ $2,000 ની અંદર હતી, એ આજે $2,400-$2,500 જેટલી થઈ છે. તો ફ્રેન્કલી આઈ થિંક અહીંયા આગળથી એક મોટો સ્પેન્ડિંગ માટેનો બૂસ્ટ ફેક્ટર ઊભો થતો જાય છે, વિચ ઇઝ ગેટિંગ રિફ્લેક્ટેડ ઇન ટુ ધ ટેક્સ કલેક્શન ઇન્ક્લુડિંગ જીએસટી. સો મારું પોતાનું કેવું માનવું છે કે ગ્લોબલ પૈસા આ બધા કારણોસર ઇન્ડિયાની અંદર એટ્રેક્ટ થઈ રહ્યા છે, અને ઓવરઓલ માર્કેટની અંદર જે નાનું મોટું કરેક્શન આવી રહ્યું છે, દરેક કરેક્શનની અંદર નવા ઇન્વેસ્ટરો જોઈન્ટ થઈ રહ્યા છે, ત્યાંથી નવું ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે. So which is a very good sign. 19,250ની આસપાસ નિફ્ટી ટચ થયા પછી ફરીથી પાછું એક રિકવરી આપે અને ફરીથી પાછું એની અંદર નવા ક્ષેત્રની અંદર ઇન્વેસ્ટમેન્ટ માટેના ફંડ એલોકેટ કરવાના સ્ટાર્ટ થાય. આઈ થિંક અકોર્ડિંગ ટુ મી ઇટ્સ અ વેરી બેલેન્સ એપ્રોચ એઝ ફાર એઝ માર્કેટ ઇઝ કન્સર્ન. સો આઈ થિંક કરેક્શન્સ અને દરેક કરેક્શનની અંદર બાઇંગ, દરેક ડીપમાં બાઇંગ, એ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કારણે આવનારા સમયની અંદર એક કોન્ફિડન્સ બને છે કે આપણું માર્કેટ રિલેટિવલી સ્ટેબલ રહેશે, અને અહીંયાથી આઈ થિંક એક ગ્રોથ સારો હોવો જોઈએ. એબ્સોલ્યુટલી. પણ એક બે ફેક્ટર્સ દેવનભાઈ, બિફોર વી મૂવ ઓન, શું ઇન્ફ્લેશનનું આપણે ચિંતા રાખવી જોઈએ? કારણ કે હમણાં જે બેઝિક વસ્તુઓ છે, અને બિકોઝ એક મોન્સૂનની પણ એક ચિંતા છે, જે સેકન્ડ હાફનું મોન્સૂન ખાસું એવું ડ્રાય રહ્યું છે અત્યાર સુધી. ઇન્ફ્લેશન પોઈન્ટ ઓફ વ્યૂ કોઈ ચિંતા રહેશે માર્કેટને? અને વીઝ શું જે આ આપણે જે પણ ઓફકોર્સ ફંડામેન્ટલી આપણા માર્કેટ્સ બરાબર છે, જે આપણે કંપનીના જે ગ્રોથ જોઈ રહ્યા છે એ પણ આપણે ફર્સ્ટ ક્વાર્ટરના જે નંબર્સ હતા એ સ્ટ્રોંગ હતા, પણ કેટલું ઇલેક્શન ડ્રિવન માર્કેટ અત્યારના તમે જોઈ રહ્યા છો? કારણ કે હજી તો પેસ પકડી રહ્યું છે. I think you have 2-3 questions. I will try and answer one after another. જે ઇન્ફ્લેશનનો જે મુદ્દો છે એની અંદર આપણે ફોર્ચ્યુનેટલી ઇમ્પોર્ટ નથી કર્યા ઇન્ફ્લેશન આજની તારીખની અંદર, કારણ કે ક્રૂડ ઓઇલના ભાવ નીચા રહેવાને કારણે આઈ થિંક કમ્પેરેટિવલી આપણું ઇમ્પોર્ટ ઓઇલ રિસ્ટ્રિક્ટેડ રહ્યું છે. બીકોઝ ઓફ ધ લોઅર ક્રૂડ ઓઇલ પ્રાઇસીસ, ધી ઇકોનોમીની અંદર જે કોસ્ટ ડ્યુ ટુ ધી લોજિસ્ટિક્સ એન્ડ ટ્રાન્સપોર્ટેશનમાં વધવી જોઈએ એ નથી વધતી, અને દેટ ઇઝ અ ગુડ સાઇન, વેરી ગુડ સાઇન એકચ્યુઅલી. બીજી તરફ ગવર્મેન્ટ સતાક હોવાને કારણે એ લોકો જે ફૂડના પ્રોડક્ટ્સની અંદર ઇન્ફ્લેશનરી પ્રેશર બિલ્ડ થાય છે બીકોઝ ઓફ ધ ઇરેટિક મોન્સૂન જેની તમે વાત કરી, એ પોઈન્ટ ઓફ વ્યૂ ગવર્મેન્ટ બહુ સુરક્ષિત રીતે મેનેજ કરી રહી છે. જે ટામેટાના ભાવ ₹250 થયા હતા તે પાછા નીચા લેવલ પર 50ની અંદર આવી ગયા છે. સો ટુ એ ગ્રેટર એક્સટેન્ટ આઈ થિંક ગવર્મેન્ટ ઇઝ બેઝિકલી આઈ થિંક ટ્રાઇંગ ટુ મેનેજ ઇન્ફ્લેશન વેરી વેરી વેલ in food products item in particular. So inflationary, yes, I think the pressure, જો મોન્સૂનના કોઈ બી એડવર્સ ઇમ્પેક્ટ આવે તો ઇન્ફ્લેશનરી પ્રેશર આવશે થોડું, પણ મારા હિસાબે ગવર્મેન્ટની પાસે જે અમુક શસ્ત્રો છે જેની અંદર એ લોકો શુગરનું ઇમ્પોર્ટ અટકાવી શકે છે, રાઈસના ઇમ્પોર્ટની અંદર શુગરનું એક્સપોર્ટ અટકાવી શકે છે, કે રાઈસના એક્સપોર્ટની અંદર રિસ્ટ્રિક્શન લાવી શકે છે. એને કારણે જે પ્રેશર આવવું જોઈએ ફૂડના પ્રાઇસની ઉપર એ ઓછું આવે છે કમ્પેરેટિવલી, અને દેટ ઇઝ અ પોઝિટિવ સાઇન. So inflation is
definitely I think an eye should be kept on it. Worry is not required at this point of time. બીજી તરફ જે બીજા કારણો ઇકોનોમીને અગેન વેગ આપે છે અથવા જે એક જાતનું એક ગ્રોથ માટેનું મોમેન્ટમ આપે છે જેની આપણે આગળ થોડી ચર્ચા કરી એ એક પોઝિટિવ કારણ દેખાય છે અને એને કારણે મારા હિસાબે ઇન્ડસ્ટ્રીનું કન્ઝમ્પશન વધીને આવે ઇન્ડસ્ટ્રીનું કન્ઝમ્પશન વધીને આવે તો ઓવરઓલ અર્નિંગ આઉટલુક ડેફિનેટલી ઇમ્પ્રુવ થવાના ચાન્સીસ છે which will again, I think, lead to relatively better performance going forward. So, yes, I think one should be mindful about the inflationary situation, but I think one should not be worrying about it at this point of time. ઇલેક્શન ડ્રિવન કેટલું છે માર્કેટ, તમને શું લાગે છે? I think I lost your voice. મેં કીધું ઇલેક્શન્સ હવે રાઉન્ડ ધ કોર્નર છે અને આપણે ઘણા બધા પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસમાં ડિફેન્સમાં આપણે ઘણું બધું મૂવમેન્ટ જોઈ રહ્યા છે. એલપીજીના પ્રાઇસીસ ઓછા થયા છે. ગવર્મેન્ટ ઇઝ ટેકિંગ ઓલ ધ મેજર્સ જે ઇન્ફ્લેશનને કર્બ કરવાનું. કેટલું તમે અહીંયા ઇલેક્શનનું પોઈન્ટ ઓફ વ્યૂથી માર્કેટ જોઈ રહ્યા છો? So again, I think government is proactive. એ લોકો વન નેશન વન ઇલેક્શન જે મુદ્દો ઉઠાવ્યો છે એ કદાચ આ વસ્તુ માટે જ ઉઠાવ્યો છે કે દર વર્ષે 5 કે 6 સ્ટેટ ઇલેક્શનમાં જાય અને ઇલેક્શનના કારણે આઈ થિંક અમુક ખર્ચાઓ ઇકોનોમીના બિલ્ડ થાય અને કારણે આઈ થિંક અનડ્યુ ઇન્ફ્લેશનરી પ્રેશર ઊભું થાય એ ન થવા માટે અને એ પૈસા સુરક્ષિત રીતે બીજી જગ્યાએ વાપરી શકે એના માટે ગવર્મેન્ટે આ મુદ્દો ઉઠાવ્યો છે. મારું એવું માનવું છે કે ઇલેક્શનને કારણે જે ઇન્ડસ્ટ્રીમાં જે સૌથી પહેલા આપણે અમુક જે ગવર્મેન્ટ તૈયારી રાખતી હોય છે કે ઓઇલ અને ગેસના ભાવ નહીં વધે એને માટે બી આઈ થિંક એ લોકોએ અહીંયા આગળ એક સારી રીતે બધું મેનેજ કર્યું છે કે જ્યારે નબળા સમયની અંદર ટેક્સ રેવન્યુ થકી ઓઇલ એન્ડ ગેસની અંદર વધારે પૈસા કલેક્ટ કર્યા અને જ્યારે અત્યારના સમય સારો છે જ્યારે ઓઇલના ભાવ ઘટેલા છે ત્યારે તમે કોસ્ટ ઘટાડી અને આઈ થિંક તમે અહીંયા આગળ ડેફિનેટલી કન્ઝ્યુમરને બેનિફિટ પાસ ઓન કરી રહ્યા છો. સો વિચ ઇઝ અ ગુડ થિંગ ટુ હેપન. પબ્લિક સેક્ટર અંડરટેકિંગ માટે પણ આઈ થિંક ઓવરઓલ સારો સમય છે કારણ કે જે રેલવે છે ડિફેન્સ છે એ બધી કંપનીઓ માઇનિંગ કંપનીઓ છે જેની અંદર નવી ઓર્ડર બુક રિલીઝ થતી જાય છે એ લોકો માટે આઈ થિંક આવનારા સમયની વિઝિબિલિટી અર્નિંગ્સની મોટી થતી જાય છે. So I would think that election should not be unduly calculated at this point of time, but કદાચ ઇલેક્શનની પહેલા માર્કેટમાં એક યુફોરિક કન્ડિશન થઈ શકે અને એમાં કદાચ થોડા ઘણા શેરોના ભાવ અનરિયલિસ્ટિક થઈ શકે તો ત્યાં ઇન્વેસ્ટર થોડી સાવચેતી વાપરવાની જરૂર છે કે અનડ્યુલી કેરી થઈને ગમે તેવા શેરમાં ઇન્વેસ્ટમેન્ટ નહીં કરી નાખે. એબ્સોલ્યુટલી. તમે રેલવે, ડિફેન્સ સ્ટોક્સ અને પબ્લિક સેક્ટર પીએસસીઝને મેન્શન કર્યું ને અહીંયા આપણે એક સારી એવી મૂવમેન્ટ ઘણા વખતથી જોઈ રહ્યા છે. રેલવે સ્ટોક્સ જોઈએ તો અગેન એટલું સ્પીડ પકડી છે અને રાઇટલી સો બિકોઝ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ્સ પણ થઈ રહ્યા છે, નવા ઓર્ડર્સ આરવીએનએલને મળ્યા છે, આપણે જોયું છે. કયા એવા તમે સ્ટોક્સ પર વધારે બુલિશ છો આ ક્ષેત્રમાં? તો મારા ખ્યાલથી જે ડાયરેક્ટ બેનિફિશિયરી છે તે કંપનીઓના ભાવ ઓલરેડી કદાચ પ્રાઇસ ટુ પરફેક્શન કરતા પણ વધારે આગળ ચાલી ગયા છે. દેટ મીન્સ વી આર ડિસ્કાઉન્ટિંગ ધ ફ્યુચર ફાર મોર ઇન એડવાન્સ નાઉ વિચ ઇઝ નોટ અ ગુડ સાઇન બિકોઝ કોઈ બી કંપનીને એનો ઓર્ડર એક્ઝિક્યુટ કરવા માટે અને અર્નિંગ પ્રોડ્યુસ કરવા માટે આઈ થિંક સમય આપવો પડશે અને કદાચ જો તમે 2 વર્ષ 3 વર્ષના એડવાન્સમાં તમે ભાવ ડિસ્કાઉન્ટ કરીને એનું વેલ્યુએશન વધારી દેશો તો આવનારા સમયમાં કદાચ થોડું વધારે વખત સુધી તમારે પોર્ટફોલિયોમાં પેઇન ભોગવવું પડશે. સ્ટોક્સ અંડર પરફોર્મ કરતા રહેશે. તો અમુક કંપની જે રેલવેઝ છે, ડિફેન્સ છે એની અંદર તમારે આ પર્ટિક્યુલર વ્યૂ લાગવું પડે છે. હેવિંગ સેડ ધેટ individually some of the companies might surprise I think from the point of view of given the higher amount of order inflow અને સાથે સાથે નવી ability to execute it. So they could surprise. એના પર ધ્યાન રાખવું જરૂરી બને છે. મારું પોતાનું એક એવું માનવું છે કે કોન્સન્ટ્રેટ ઓન મેટલ કમોડિટી કારણ કે જે હિસાબે રિક્વાયરમેન્ટ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડિમાન્ડ થતું જાય છે તો કદાચ મેટલ કમોડિટી વુડ બી ધ રાઇટ ચોઇસ ટુ મેક એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ because they would be the suppliers to most of the equipment manufacturers, be it in defense, be it in railways, and at the same time directionally તમે જોવા જાઓ તો કદાચ આ કોલ વધારે પોઝિટિવ રહેવો જોઈએ. So I would selectively go into metals, I would selectively go into IT companies કે જ્યાં આગળ મને સેકન્ડ હાફ ઓફ ધ ફાઇનાન્શિયલ યરમાં ગ્રોથ માટેની ઓપોર્ચ્યુનિટી મોટી થતી એવું દેખાય છે. So we will probably I think remain selective into some of the underperforming sectors, but at the same time I think huge potential on the upside. would you like to name some counters in this? Unfortunately આપણે કોઈ કંપની નામ સાથે વાતચીત નથી કરી શકતા because of the regulatory restrictions.
સાથે નેક્સ્ટ આપણે જોયું કે બેન્કિંગ એઝ અ સેક્ટર અને એમાં એનબીએફસીસની તો આપણે વાત કરી છે, પણ આપણે જોઈ રહ્યા છીએ કે હમણાં જે રિસન્ટલી ઉદય કોટક મહિન્દ્રા બેંકમાં હવે આપણે ચેન્જ ઓફ હેન્ડ્સ જોઈ શકીએ છીએ. આઈસીઆઈસીઆઈ બેંકમાં આપણે જોયું છે કે એક સારું એવું અહીંયા પણ એક કામકાજ ચાલી રહ્યું છે. પ્રાઇવેટ સેક્ટર બેંક્સ તમને કેવી લાગે છે અત્યારના? So I'm extremely bullish, I think, overall for the banking space and particularly corporate banks અથવા private sector banks ની અંદર. કારણ એના એ પ્રમાણે છે કે મોટેભાગેની પ્રાઇવેટ સેક્ટર બેંક છે એ લોકોએ પોતાના બુક્સની અંદર નોન પરફોર્મિંગ એસેટ્સથી દૂર રહેવા માટે એ લોકોએ અમુક એક ડિસિપ્લિન જે સેટ કરી છે એ લોકોને માટે એક સારો સંકેત છે કે એ લોકો પોતાની બુક્સની અંદર ક્વોલિટી એસેટ્સ બિલ્ડ કરતા જાય છે. which means that I think recovery of that asset is always going to be certain. અને જ્યારે ઇન્વેસ્ટરને રિકવરી ઓફ એસેટ સર્ટન દેખાતી હોય, જે પૈસા લેન્ડ કર્યા તો તમને રિકવરી માટે સર્ટન દેખાતા હોય, તો એ ઓબ્વિયસલી એનો એક પ્રીમિયમ ઇન્વેસ્ટર અસાઇન કરે છે. કરન્ટલી પ્રાઇસ ટુ બુક વેલ્યુના બેસિસ પર જોવા જઈએ તો મોટેભાગેની બેંક આઈસીઆઈસીઆઈ છે, કોટક છે, એ લોકો લગભગ 2.25 ની આસપાસના પ્રાઇસ ટુ બુક વેલ્યુની આસપાસ ટ્રેડ થઈ રહ્યા છે, which is not so expensive. So there is a headroom available for upside into these companies, particularly because loan growth જે corporate sectorમાં છે ત્યાં આગળ મોટો ગ્રોથ દેખાઈ રહ્યો છે. કારણ કે મેં કીધું એ પ્રમાણે પીએલઆઈ થકી જે નવી સ્કીમો ઇન્ડસ્ટ્રીને એપ્લાય થઈ રહી છે ત્યાં નવું એક્સપાન્શનને કારણે ઇવન ધી બેંક મની ઇઝ રિક્વાયર્ડ. એટ ધ સેમ ટાઈમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ગ્રોથ આવવાને કારણે એ જે આખી ઇકોસિસ્ટમ સાથે ઇન્ક્લુડેડ એસએમઈ એમએસએમઈ સાથે એ બધી કંપનીઓને તમારે બેંકના પૈસાની જરૂર પડે છે. અને બેંકની અંદર સર્ક્યુલેશન વધવાને કારણે ડિપોઝિટનો બેઝ પણ મોટો થતો જાય છે, બિકોઝ $3.5 ટ્રિલિયન જે જીડીપી છે તે વધીને 10 થી 12 ટ્રિલિયન ડોલર તરફ જઈ રહ્યું છે, તો બેંકની ડિપોઝિટ ગ્રોથ પણ મોટો થતો જાય છે. આઈ થિંક જે પ્રાઇવેટ સેક્ટરની બેંકોની અંદર ડિપોઝિટ અને લેન્ડિંગ એ બંને વસ્તુ પર જે એ લોકો રિસ્ક મેનેજ કરી શકે છે એ ફાર મોર ક્લિયર છે. અને કારણે મારું એવું માનવું છે કે આમાં સસ્ટેનેબલ 20% અર્નિંગ ગ્રોથ ચાલુ રહી શકે અને એને કારણે આઈ થિંક ઓપોર્ચ્યુનિટી ઇન્વેસ્ટરને પણ 20 થી 25% કમાણી મળી શકે. સો દરેક કરેક્શન અથવા માર્કેટની અંદર જે સાઇડવેઝ મુવમેન્ટ ચાલતી હોય એમાં આ ટાઈપની બેંકોના શેરો પોર્ટફોલિયોમાં એડ થતા હોય તો સર્ટનલી આઈ થિંક તમને 3-4 વર્ષે પોર્ટફોલિયો ડબલ થતો દેખાય આ કંપનીઓની અંદર. બીજું એક એરિયા છે જે પાવર સેક્ટર. હવે અહીંયા પણ આપણે સારું એવું પાવરફુલ પરફોર્મન્સ જોઈ રહ્યા છે. એક બાજુ આપણે રિન્યુએબલ એનર્જી તરફ પણ જઈ રહ્યા છે. કઈ રીતના તમે આ સેક્ટરને પ્લેસ કરશો તમારા પોર્ટફોલિયોમાં? So definitely I think renewable સેગમેન્ટની અંદર we are moving ahead. સોલાર છે, વિન્ડ છે, બાયોગેસ છે, એટ ધ સેમ ટાઈમ હાઇડ્રોજન છે. આ દરેકે દરેક ક્ષેત્રની અંદર ગ્રોથ માટેનો એક મોટો કાર્યક્રમ આગળ વધી રહ્યો છે. ડાયરેક્ટલી ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે હજુ આજની તારીખની અંદર અમુક ઓપ્શન્સ મળી રહ્યા છે, પણ આઈ થિંક ફૂલ સ્કેલ ઓપ્શન્સ હજુ પૂરા નથી મળતા. એટલે ઇનડાયરેક્ટલી કંપનીઝ લાઇક રિલાયન્સ વુડ બી પ્રિફર્ડ. Indirectly, companies like Adani Enterprise would be preferred for the businesses which they are building into the books. So એ ટાઈપની કંપનીઓ ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટમાં છે આ બિઝનેસની અંદર. પણ સાથે સાથે જે કંપનીઓ ઇકોસિસ્ટમમાં પાર્ટિસિપેટ કરી રહી છે એટલે કેપિટલ ગુડ્સની અંદર એ લોકો પર્ટિક્યુલરલી જે આવી રહ્યા છે, મેટલ કોમોડિટી જેની આપણે વાત કરી, જે લોકો આ જગ્યાએ આઈ થિંક એડિશનલ મેટલ સપ્લાય કરી શકે છે બિઝનેસની અંદર. તો મારું એવું માનવું છે કે એ ટાઈપની કંપનીઓની ઓર્ડર બુક વધારે સ્ટ્રોંગ થતી જશે અને એના પર થોડુંક વધારે ફોકસ કરવું જોઈએ. કારણ કે જ્યારે આટલું મોટું ઇન્વેસ્ટમેન્ટ 1.3 ટ્રિલિયનનું 10 વર્ષમાં થતું હોય ત્યારે એના બધા જ પાર્ટિસિપન્ટ, બધા જ સ્ટેક હોલ્ડર, બધા જ ઇકોસિસ્ટમ પ્લેયર્સ આઈ થિંક વુડ હેવ રિલેટિવલી હાયર અમાઉન્ટ ઓફ બિઝનેસ ટુ ટોક અબાઉટ. સો સિલેક્ટિવલી અમુક મેટલ કંપનીઝ જેની આપણે આગળ ઉલ્લેખ કર્યો એ કંપનીઓ માટે એક ટાઈમ સારો રહેશે. અમુક કેપિટલ ગુડ સેગમેન્ટની કંપનીઓ છે એને માટે ટાઈમ સારો રહેશે. અમુક ઈએમએસ સેગમેન્ટમાં જે કંપનીઓ છે એ લોકો માટે પણ ટાઈમ સારો રહેવો જોઈએ. So we'll have to be selectively buying into the portfolio some fundamentally strong companies where the visibility is good and the balance sheet is strong. ઓટો સેલ્સના નંબર આવતા આપણને દેખાઈ રહ્યા છે ઓગસ્ટ મહિનાના, અને થોડું એક્સપોર્ટ ફ્રન્ટ પર થોડું સબડ્યુડ રહ્યું છે. ડોમેસ્ટિક ડિમાન્ડ હજી પણ છે. ટુ વ્હીલર્સમાં આપણે એક સ્લાઇટ પિકઅપ જોઈ રહ્યા છે, પણ અમુક કાઉન્ટર્સ છે જેમાં આપણે આઈશર રોયલ એનફિલ્ડનું હોય તો એમાં એક્સપોર્ટ્સ વધ્યું છે, અને હીરો મોટોમાં આપણે ડોમેસ્ટિક સેલ્સમાં એક સારો એવો વધારો જોઈ રહ્યા છે. ટુ વ્હીલર્સ
વર્સિસ આપણે જે કમર્શિયલ વ્હીકલ્સ અને ઓફકોર્સ આપણી જે રોજની જે કાર્સનું છે તો આપણે જોઈ જ રહ્યા છે કે કઈ રીતના આગળ વેઇટિંગ પીરિયડ છે. કઈ રીતના તમે ઓટો એઝ અ સેક્ટરને હવે જોઈ રહ્યા છો, કઈ રીતે પ્લેસ કરશો? પહેલા બી આપણે અમુક વખતે જયારે આ ચર્ચા કરી હતી ત્યારે એક મારો વ્યૂ પોઈન્ટ રહ્યો હતો કે જેમ જેમ ઇકોનોમીની અંદર કન્ઝ્યુમર હાથમાં પૈસા મોટા આવતા જશે તેમ તેમ એ પૈસા એ પોતાના ટ્રાન્સપોર્ટેશન માટે વધારે ખર્ચતો જશે. અને પેસેન્જર વ્હીકલ છે કે ટુ વ્હીલર્સ છે એ ડેફિનેટલી આ કેટેગરીમાં આવે છે. સો મારું પોતાનું એક એવું માનવું છે કે બીકોઝ આઈ થિંક ધીસ પર્ટિક્યુલર એપ્રોચ ઇઝ વેરી ક્લિયર. But demand for two-wheeler, demand for passenger vehicle will depend steadily growing from current onwards. કારણ કે જેમ જેમ ઇકોનોમીમાં ડિસ્પોઝેબલ સરપ્લસ વધતા જાય તેમ તેમ રિક્વાયરમેન્ટ ઓફ સ્પેન્ડિંગ ઓલ્સો ઇન્ક્રીઝ થતી જાય. જેમ જેમ નવા રોડ બનતા જાય તેમ તેમ ટ્રાન્સપોર્ટેશન ને વધારે આઈ થિંક પેલું મળતું જાય. તો એ ડેફિનેટલી આઈ થિંક સજેસ્ટ કરે છે કે ટુ વ્હીલર પેસેન્જર વ્હીકલ બંનેમાં ગ્રોથ કન્ટિન્યુડ રહેશે. પણ જે મેજર ગ્રોથ પ્રોવાઈડર જે મારા હિસાબે પોર્ટફોલિયોમાં હોવો જોઈએ દરેક ઇન્વેસ્ટરમાં એ કમર્શિયલ વ્હીકલ છે. કારણ કે જે રીતે ઇન્ડિયાની ઇકોનોમીની અંદર આટલો મોટો ગ્રોથ આવી રહ્યો છે, કમર્શિયલ વ્હીકલ પ્રોબેબલી વુડ ગ્રો ફાસ્ટર કમ્પેર ટુ વોટ દેવ ગ્રોન ઇન પ્રીવિયસ યર્સ. અને જે કમર્શિયલ વ્હીકલમાં જે કંપનીઓ છે, હેવી કમર્શિયલ વ્હીકલ, મીડિયમ એન્ડ સ્મોલ કમર્શિયલ વ્હીકલ્સ, એ કંપનીઓને માટે આઈ થિંક ડિમાન્ડ સિનેરિયો ડેફિનેટલી બહુ સ્ટ્રોંગ દેખાય છે, ઇન્ક્લુડિંગ રિપ્લેસમેન્ટ ડિમાન્ડ થ્રુ સ્ક્રેપેજ પોલિસી. So I would rather remain more confident about sustainable growth in commercial vehicle. And as a result of which I feel that અહીંયા આગળથી એક ઓપોર્ચ્યુનિટી મોટી બને છે અમુક કંપનીઓમાં. જો કે જે લિસ્ટેડ કંપનીઓ છે એના ભાવ થોડાક એને કારણે આ પોસિબિલિટીને કારણે સુધરા છે, પરંતુ મારું એવું માનવું છે કે દરેક પ્રાઇસ કરેક્શનમાં અથવા સબ્ડ્યુડનેસમાં આ ટાઈપની કંપનીઓ પોર્ટફોલિયોમાં ફરીથી એડ થવી જોઈએ. આઈ થિંક દેટ વિલ રિમેન બેટર આઉટલુક એઝ ફાર એઝ ધ બિઝનેસ ઇઝ કન્સર્ન્ડ. જ્યારે તમે કહી રહ્યા છો કે પર્ચેસિંગ પાવર વધ્યો છે બિકોઝ પીપલ હેવ કેશ ઇન ધર હેન્ડ્સ. આપણે જોઈ રહ્યા છીએ કે એનો ફાયદો ટ્રાવેલ એન્ડ ટુરિઝમ પર પડી રહ્યો છે, હોસ્પિટાલિટી સેક્ટર પર પડી રહ્યો છે, અને ઇટ્સ નોટ વન ઓફ કે કોવિડ પછી જ હજી પણ એ ચાલુ જ છે સિનારીઓ. અહીંયા તમે કઈ રીતના વેટેજ આપશો? સો હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રી માટેનો સમય ડેફિનેટલી વધારે સારો રહેશે, કારણ કે આઈ થિંક ધ સબ્જેક્ટ ઇઝ કનેક્ટેડ વિથ ધ ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ. જેમ જેમ તમારા હાથની અંદર ડિસ્પોઝેબલ સરપ્લસ વધતો જાય તેમ તેમ આઈ થિંક ધી સ્પેન્ડિંગ વિલ ઇન્ક્રીઝ ટુવર્ડ્સ ડિફરન્ટ એરિયાઝ ઇન્ક્લુડિંગ ઓટોમોબાઈલ, ઇન્ક્લુડિંગ ધી leisure travel, including the hospitality industries. I think જેમ જેમ ટુરિસ્ટ ડેસ્ટિનેશનના સ્થળો વધતા જાય છે અને ઇકોનોમીની અંદર એને વધારે ને વધારે મહત્વ મળતું જાય છે, જેવી રીતે વારાણસી છે, અયોધ્યા છે, મહાકાલ છે મધ્યપ્રદેશમાં, અથવા સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી છે સાઉથની અંદર, અનેક અલગ અલગ જગ્યાએ જે સ્પિરિચ્યુઅલ ટુરિઝમ એડ થતું જાય છે, that is also adding into a significant amount of growth as far as I think the discretionary spending is concerned. Food related item, FMCG related item, hospitality business in them. I guess I think that is where you are seeing high amount of growth. In fact, spiritual tourism ને કારણે લગભગ ઇન્ડિયાનું 15 થી 20% પોપ્યુલેશન ફક્ત સ્પિરિચ્યુઅલ ટુરિઝમને કારણે આગળ પૈસા કમાવા માટે સક્ષમ થઈ ગયું છે. દેવનભાઈ, લાસ્ટ બટ નોટ લીસ્ટ, કાલે આપણે ટીચર્સ ડે ઉજવી રહ્યા છે. તમારો કોઈ ગુરુ મંત્ર હોય કે તમે કોઈને તમારા ગુરુ પાસેથી તમને કોઈ મંત્ર મળ્યો હોય, ઇફ યુ વુડ લાઈક ટુ શેર વિથ અસ? હું તો એવું માનું છું કે આપણે બધા ખૂબ નસીબદાર છે કે આપણી સમક્ષ કેટલા બધા લોકો જ્ઞાન આપી શકે છે, અને દરેક વ્યક્તિ જે આપણે જ્ઞાન આપે છે દરેકને પ્રણામ, અને એ લોકોમાંથી આપણે જે શીખવા મળે છે એની માટે એમનો આભાર. બસ એટલું જ કહું કે આઈ થિંક હમ્બલનેસ રાખવી જરૂરી બને છે. આ સમયની અંદર જ્યારે ઇકોનોમિક પ્રોગ્રેસ બહુ મોટો થતો હોય ત્યારે સહજ છે કે ગ્રીડ આપણી અંદર એન્ટર થાય. એ ગ્રીડ એન્ટર નહીં થાય એને માટે એક હમ્બલનેસ રાખવી બને છે, અને જ્યાં જ્યાં તમને હમ્બલનેસ રાખવા માટેના એવા ઉદાહરણો મળતા જતા હોય એ ગુરુને આપણે સાક્ષાત પ્રણામ કરી એ લોકોની સાથે આગળ વધીએ. એબ્સોલ્યુટલી દેવેનભાઈ.